હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજથી ને હું સરસ મજાના ટ્રાવેલ સિરીઝને રિલેટેડ વિડીયો પોસ્ટ કરવાની છે. થોડાક દિવસ માટે તમને ટ્રાવેલને રિલેટેડ વિડીયો આવશે. આશા રાખીશ કે તમને લોકોને તે સારા લાગશે. તો બસ હું તૈયાર થઈ ગઈ છું અત્યારે, અને જરૂરથી ને કમેન્ટ કરજો કે આવા વાતાવરણમાં અમે ક્યાં ફરવા જતા હોઈએ. તો બસ બધું જ સેટ થઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે. ગુજરાતી હોય એટલે થેપલા તો લેવાના છે. થેપલા પણ આજ મેં સવારમાં બનાવી લીધા, અને અત્યારે વાગ્યા છે 11, પણ કોઈ નહીં કે એકદમ ક્લાઉડી વેધર છે. અને આજે આખો દિવસ જ્યાં અમે જઈએ છીએ ત્યાં સુધી ખૂબ જ કહીને આજે થંડર સ્ટોર્મ છે. તો અમે એવી જ રીતના ડે ચૂઝ કર્યો કે અમે ત્યાં પહોંચી જઈએ ડેસ્ટિનેશન ઉપર. અને બસ તો જોતા રહેજો. હજી સુધી મારી ચેનલને તમે લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો, અને નોટિફિકેશનના બેલ ઉપર પણ જરૂરથીને ક્લિક કરી દેજો, કે જેથી જ્યારે હું નવા એના વિડીયો ગમે તે હું અપલોડ કરું ત્યારે તમને એનું નોટિફિકેશન પણ આવતું રહે. તો બસ ચલો, તમે લોકો પણ આજે મારી હારે હવે ફરવા. સો યા સરસ મજાનું બધું ગોઠવાઈ ગયું છે. હવે જોઈને ખ્યાલ આવી ગયો છે કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ. ને તો પણ હું આશા રાખીશ કે તમે લોકો મને અત્યારે કમેન્ટ કરશો. તો મીશા પણ રેડી થઈ ગઈ છે, પિન સરસ મજાની નાખી દીધી છે, હાથમાં છે બેબી. ઓ મીશુ તો બેબીને પણ લેવાની જ. અરે વાહ, અરે વાહ, ગુડ ગુડ. અચ્છા મીશુ, તો તું અત્યારે સીધ જાય છે? મને કે તું સીધ જાય છે? સોયા ઘર પણ અત્યારે સરસ હવે બધું પડદાને એવું બધું પાડી લીધું. તો અને કા અમે લાઈટ હંમેશા ચાલુ રાખતા હોઈએ છીએ તે, અને કેમેરો પણ હંમેશા અહીંયા હોય જ અમારે ચાલુ. રસોડું ને બધું સરસ થઈ ગયું છે અત્યારે બંધ. કેવું લાગે જિજ્ઞેસ આજે વરસાદના નીકળ્યા આપણે? સારું લાગે, દેખાતું નથી. બહુ જ એકદમ કહીને બહુ જ રેઇન આવે છે. જિજ્ઞેસને બહુ સ્પીડમાં કાર હલાવી હોય ને આજે હલાવવા નહીં પડે. મીશા તો ઓલમોસ્ટ ઊંઘમાં આવે, જવાની તૈયારીમાં જ છે. તો આજે એકદમ ધીમે ધીમે જવાનું છે. અને અહીંયાથી નીકળ્યા અને ત્યાંના અમે 4:30 વાગ્યાની આસપાસ પહોંચશું, કારણ કે 1 કલાક પાછળ છે અહીંયાથી ને. તો સેન્ટ્રલ ટાઈમ ઝોન છે, સેન્ટ્રલ ટાઈમ ઝોનમાં આવે છે. તો બસ જોતા રહ્યો આગળ. અત્યારે એક્સિડન્ટ થયું હતું તો ટ્રાફિક જામ થઈ ગયો. જ્યારે ડાઉન થઈને જતા હોય ને ત્યારે જે લેફ્ટ સાઈડથી જે ફર્સ્ટ લેન હોય છે તેને HOV ઓવર લેન કહેવામાં આવતી હોય છે. તો ઓવર લેનમાં એકચ્યુઅલી રૂલ એવો હોય છે કે તમે 2+ હોવા જોઈએ કારની અંદર. 2 થી વધારે હોવા જોઈએ તો તમે આ ઓવર લેન ની અંદર જઈ શકો. તો ઘણી વખત શું કે રાઈટ હેન્ડ સાઈડમાં ટ્રાફિક જામ હોય તો ઓવર લેન પણ ક્લિયર હોય તો આપણે આરામથી એની અંદરથી જઈ શકીએ. કેનેડાની અંદર એને ડાયમંડ લેન કહેવામાં આવતી હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો રોડ ઉપર એ લોકોએ ડાયમંડ જેવું જ રાખ્યું છે, અને એને અહીંયા HOV લેન કહે છે. તો અત્યારે હું અને મીશા અમે એન્જોય કરી રહ્યા છીએ બિસ્કિટ. તો એકચ્યુઅલી ન મીશા અરે મને અથવા જિજ્ઞેસને તે હંમેશા કહેતી હોય બિસ્કિટ ખાવાનું, તો અત્યારે હું ખાઈ રહી છું. જોઈ શકો છો કેટલો ટ્રેન આવી રહ્યો છે. તો મીશાને મેં અત્યારે જમાડી પણ દીધી હતી અને તે સૂઈ ગઈ છે. તો અમને થોડીક વાર ભૂખ નથી લાગી, ને પછી વળી ભૂખ લાગી તો અમે અત્યારે થેપલા ઓન ધ વેમાં જ કહીને દેશી ભાષામાં પપૂણા વાળીને ખાઈએ છીએ. કારણ કે મીશા સૂતી છે ને તો મારે બિલકુલ પણ ટાઈમ વેસ્ટ નથી કરવો, અને આમે બહાર ખૂબ જ વરસાદ આવે છે. તો અમે લોકો અત્યારે અલાબામા સ્ટેટમાં પહોંચ્યા. જોર્જિયા અમે છોડ્યું અને હવે અમે અલાબામા થઈને અમે આગળ જઈ રહ્યા છીએ. મીશા ઉઠી ગઈ.
શું મમ કરે છે બેટા? શું ખાય છે તું? બોલો. કેક. Turn right onto US 431 South, Martin Luther King Jr. Parkway North. Signs for you follow up Dothan. Continue on US 431 South for 94 miles. 94 miles. હા બેટા. મોટા માણસ અત્યારે વાંચી રહ્યા છે બુકમાં. પલોઠી વાળીને બેઠો તો રોડ ખાલી છે એટલે શું પલોઠી વાળીને બેસવાનું? ક્રૂઝ મોડમાં રાખી દીધી છે ગાડી એટલે 90 માઇલ સીધું જવાનું છે. ઓકે કેટલી સ્પીડમાં જાય છે? 68 69 સેટ કરી છે. 68 કારણ કે સ્પીડ લિમિટ 65 ની છે. ઓકે Wheels on the bus goes round and round, round and round, round and round. પછી શું આવે? હા? પછી Wipers on the bus goes swish, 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 swish. પછી ડોર કેમ થાય એમાં? ડોર કેમ થાય? અચ્છા સ્વિશ સ્વિશ જ આજે ખાલી ઓનલી પપ્પાને એકચ્યુઅલી ઊંઘ ના આવે ને એટલે મીશા હેલ્પ કરી રહી છે. તો અત્યારે છે થોડોક બ્રેક ટાઈમ, કારણ કે આટલો વરસાદ હોય ને પાણી પીતા થયા હોય તો પછી નેચરલ કોલ્ડ તો આવે જ ને. તો બસ થોડીક વાર અમે હવે અહીંયા ફ્રેશ પણ થશું અને થોડુંક જીગ્નેસ રેસ્ટ લઈ લેશે 5-1 મિનિટ માટે અને પછી અમે જઈશું આગળ. Welcome to McDonald's. Will you be using your mobile app today? Ordering ready. No, I want to order directly. Go ahead. One fries, big fries, French fries. You said a large fry. Yep. Anything else? No, that's all. $3.48. Okay, sounds good. Thank you. You're welcome. Thank you. ફ્રાઈસ. તો જોઈ શકો છો કે એક આ નાનું ટાઉન આવ્યું છે કે જે અલાબામામાં જ આવ્યું છે અને હવે આની આગળથીને થઈ જશે ફ્લોરિડા સ્ટાર્ટ. તો જે ટાઉન આવે એ હું તમારા લોકોની હારે શેર કરી રહી છું, કારણ કે અહીં તમે જોઈ શકો છો કે આ નાનું એવું ટાઉન છે પણ એની અંદર બધી જ ફેસિલિટી હોય છે. ધારો કે આ નાના નાના સિગ્નલથી માંડીને બધું જ એની અંદર એકદમ સરસ પ્રોપર રીતના હોય છે, સરસ મજાના ઘર હોય છે, કારણ કે આ બધા જ હાઈવેને કનેક્ટેડ આ ટાઉન છે. તો એટલે જ હું તમારા લોકોની હારે શેર કરી રહી છું આ. તો જોઈ શકો છો કે કેટલા હાઈવે અહીંયાથી કનેક્ટ થાય છે. અહીંયા મેં વિડીયો પણ લીધો હતો. તો અમે લોકો અત્યારે અલાબામા સ્ટેટમાં છીએ અને અત્યારે ને દોથાન કરીને કહીને કે નાનું એવું ટાઉન છે ત્યાં છીએ. તો અત્યારે જિગ્નેશ એકચ્યુઅલી પેટ્રોલ ભરાવવાનું છે તો એ કરે છે અને મેં વિચાર્યું તમને લોકોને પણ હું ઇન્ફોર્મ કરી દઉં. અત્યારે અમે ત્યાં પહોંચ્યા છીએ અને હવે આગળથી ને ફ્લોરિડા સ્ટાર્ટ થઈ જશે. તો હમણાં મીન્સ કે જે સિચ્યુએશન હાલે છે ને એ પ્રમાણે અહીંયા પેટ્રોલની પ્રાઇસ પણ ખૂબ જ વધારે છે. પેટ્રોલ ભરાવાનો ટાઈમ જ આવી ગયો હતો તો અહીંયા ભરાવી જ લઈએ. તો બસ એના માટે થોડોક સ્ટોપ કર્યો છે. તો કેવો તમને લાગે છે મારો વિડીયો જરૂરથી ને કહેજો મને. તો
તો હવે અલાબામા અમે ક્રોસ કરીને હવે અમે ફ્લોરિડામાં આવી ગયા. સાઈડમાં તમે બોર્ડ જોઈ શકો છો કે વેલકમ ટુ ફ્લોરિડા. એ લોકોએ અહીંયા વેલકમ સેન્ટર બધે બનાવેલા જ હોય છે. પણ વરસાદ ખૂબ જ હતો અને થંડરસ્ટોર્મ વોર્નિંગ હતી, ટોર્નેડો વોર્નિંગ હતી. ટોર્નેડોમાં વરસાદ કેવો હોય છે ને હું જરૂરથી ને તમને લોકોને એક નાનકડો એનો વિડીયો હું પોસ્ટ કરી દઈશ, તો જરૂરથી ને તમે ત્યારે ચેક કરજો. તો બસ એટલા જ અમે લોકો અત્યારે હોટલે પહોંચી ગયા અને ખૂબ જ એટલો વરસાદ હતો, હું તમને શું કહું. અને ટોર્નેડો વોર્નિંગ પણ આવી ગઈ હતી. તો અહીંયા અને અમ્બ્રેલા એલર્ટ સ્ટાર્ટ થઈ જતા હોય છે. મને ક્યાંય મારો સ્ક્રીનશોટ અત્યારે મળશે ને જે મેસેજ આવ્યા હતા તો હું તમારા લોકોની હારે અહીંયા સ્ક્રીનમાં એટેચ કરી દઈશ કે જેથી તમને લોકોને પણ ખ્યાલ આવે અમ્બ્રેલા એલર્ટ્સ કેવી રીતના આવતા હોય છે. તો આ અમારા લોકોની હોટલ છે. તો બસ અત્યારે જોઈ શકો છો કે બહાર કેટલો પવન છે. Baba black sheep, have you any wool? Yes sir, 3 bags full. 1 for the mama, 1 for the papa, 1 for the little baby Misha. No, don't cry. મારી કોજી ઉઠો છે, બહુ અમને રોવ આવે છે. પપ્પા ગયા છે હોટલમાં ઇન્ક્વાયરી કરવા માટે, તો અમને તો બહુ રોવ આવે છે. અમે લોકો પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા છીએ મિશા આપણે અત્યારે? પનામા સિટી. તો અમે લોકો અત્યારે પનામા સિટી પહોંચી ગયા અને બસ આજ આખો દિવસ વરસાદ હતો. તો મેં તમારા લોકોની હારે શેર કર્યું ને વચમાં ટોર્નેડો પણ આવ્યો હતો. તો જરૂરથી ને કહેજો કે તમને લોકોને મારો વિડીયો કેવો લાગ્યો હતો. તો હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમારા લોકોની હારે હોટલ રૂમની ટૂર લઈને આવીશ. આશા રાખીશ કે તમને મારો આજનો વિડીયો પણ ગમશે અને હું ફ્યુચરમાં પણ જે વિડીયો બધા અપલોડ કરતી જાઉં એ પણ તમને લોકોને જરૂરથી ને ગમશે. તો ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય. બાય બાય કરો મારી. નો બાય બાય. ઓકે બાય. નો બાય.